મનોજભાઈ મેઘવાલા, મારા મમ્મી પપ્પા, આપની શાળાના શિક્ષકશ્રીઓ સૌ અને વહાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો, સ્કૂલ વિશે જાણી થોડીક જ વારની અંદર સ્કૂલની અંદર જે ડિસિપ્લિન છે, તમે જે આટલા બધા ડાયરેક્ટર રાખીને શાંતિથી બેઠા છો, આજે આપણને એમ કહેવાય ને કે મનને અમે એકદમ રાજીપો આપી દઈએ એવું કહું છે. સ્કૂલ બહુ સરસ છે, તમારું સંચાલન બહુ સરસ છે. અહીંથી સરે કીધું કે ઘણા બધા બાળકો ખૂબ ઊંચ પોસ્ટ ઉપર પહોંચી ગયા છે અને તમે બધા અહીંયા જુઓ છો. આવી ઠંડીની અંદર પણ તમે અહીંયા બધા માતા પિતા વગર પણ તમારી મેળ બહુ સરસ લેવાય છે એ દેખાય છે. તો રસ્તામાં કેવું થયું આપણે ભલે આપણને ખબર છે કે અંજાર પહોંચવું છે તો આપણે
તમે બધા એક ડિટર્મિનેશન કરી લો, એક તમારો ગોલ માટે તમે સેટ કરી લો કે તમારે ક્યાં પહોંચવું છે. વિઝન, તમારો વિઝન તમારી પાસે હોવું જોઈએ કે મારે શું બનવું છે જીવનમાં, મારે ક્યાં પહોંચવું છે. અને એક વસ્તુ યાદ રાખો કે સમયનું જીવનમાં ખૂબ મહત્વ છે. સમય છે ને, સમય કોઈની રાહ જોતો નથી. એની કહેવત છે ટાઈમ એન્ડ ટાઈમ વેટ ફોર નથી. સમય અને ભરતી કોઈ માટે રાહ નથી જોતા. હાથમાં રેતી જેમ રાખેલો સમય તમારા હાથમાંથી ક્યારે સરી પડશે તમને ખબર પણ નહીં પડે. સમયનું કેટલું મહત્વ તમે જુઓ. સમયની અમૂલ્ય ભેટ ભગવાને સૌને આપી છે. ગરીબને આપી છે, પૈસાદારને, તવંગરને આપી છે, તંદુરસ્તને આપી છે, બીમારને આપી છે, આપી છે, નાનાને આપી છે, મોટાને આપી છે, બધાને સમયની ભેટ આપી છે. તમારી પાસે પણ છે, મારી પાસે પણ છે, મોદી સાહેબ પાસે પણ છે. તમે જુઓ મોદી સાહેબ જાણે કેમ કે ભગવાને 48 કલાક આપી હોય એ રીતે કામ કરે, પણ સમયની અમૂલ્ય ભેટ સૌને આપી છે. સમયનું મહત્વ કેટલું સાહેબ, એક વર્ષનું મહત્વ જો આપણે સમજવું હોય ને, એક વર્ષ કેટલું મહત્વ, તો 10મા કે 12મામાં જે નાપાસ થાય ને વિદ્યાર્થી પૂછો એક વર્ષ કેટલું મહત્વ, પાછી પરીક્ષા આપવી પડે રિપીટર તરીકે. એક દિવસનું મહત્વ કેટલું, તો સાપ્તાહિકનું જે સંપાદન કરતા હોય, જે લોકો વીકલી બહાર પાડતા હોય એને ખબર હોય કે એક દિવસ કેટલો મહત્વ. એક દિવસ પણ જો ચૂકાય છે ને, તો રવિવારે સાપ્તાહિક આવતું હોય પાછું તમે ન આપી શકો, કારણ કે એક દિવસ આખો તમે વેઠી લેજો. એક કલાકનું મહત્વ કેટલું, તો પોતાના પ્રિયજનની કોઈ રાહ જોતું હોય ને એક કલાકની, એને ખબર હોય કે એક કલાક કેટલું ગીરતી, એ એક કલાક એને ગીર જેવી રાખી હોય. એક મિનિટ તો મહત્વ કેટલું, તો એક મિનિટ માટે જેની ટ્રેન ચૂકાઈ ગઈ છે એને ખબર છે કે એક મિનિટ કેટલી મહત્વ. એક સેકન્ડનું મહત્વ કેટલું, એક સેકન્ડ આપણે જો ઘડિયાળમાં આપણે ક્યારના ભૂલીએ છીએ, કેટલી સેકન્ડ હોય છે, એક સેકન્ડનું મહત્વ કેટલું, તો કે એક જણાને જો અકસ્માત થતો થતો એટલે કે એક્સિડન્ટ થતા થતા એક સેકન્ડ માટે જો ચૂકી ગયું હોય, એટલે એક સેકન્ડ માટે તેને જો એક્સિડન્ટ થતા બચી ગયા હોય, તો એને ખબર હોય કે એક સેકન્ડ કેટલી કિંમતી. અને એક મિલી સેકન્ડ, સેકન્ડનો પણ નાનો ભાગ, એક મિલી સેકન્ડ કેટલી કિંમતી, તો કે ઓલિમ્પિકની રમતમાં જે લોકો તમને ખબર છે ને, હમણાં 36 ઓલિમ્પિક આવશે ખબર છે તમને બધાને, હમણાં ઓલિમ્પિક 2036માં આવશે. અત્યારથી બાળકો ઓલિમ્પિકની તૈયારી કરતા હોય, ઓલિમ્પિક એને વર્લ્ડ રેકોર્ડ, વિશ્વ રેકોર્ડ. અને એક મિલી સેકન્ડ માટે કોઈ એક ખેલાડી જો પોતાનું એ ચેમ્પિયનશિપ હારી જાય, તો એને ખબર હોય કે એક મિલી સેકન્ડ કેટલી કિંમતી. તો તમે વિચાર કરો, એની કદર કર્યા વગર પણ આપણે આપણા સમયની કદર કરવી પડે. ફોર્ચ્યુન ફેવર્સ ધ પ્રિપેર માઇન્ડ. ફોર્ચ્યુન મતલબ કે નસીબ એને સાથ આપે છે. ફોર્ચ્યુન ફેવર્સ ધ પ્રિપેર માઇન્ડ. પ્રિપેર માઇન્ડ એટલે તો કે જેને ખબર છે એની તૈયારી છે. તમને વાત કરું, ઘણા લોકો કે મને તો ભગવાન પર બહુ શ્રદ્ધા, અમુક લોકો છે ને તૈયારી પરીક્ષા ની નહીં ખબર, કે ભગવાન પાસ કરું માનતા હોય, ભગવાન છે, ભગવાન તમને સાથ આપે, પણ ભગવાનને તમે પછી ભગવાન ને છે તો તમે બચાવવાનું હજુ પણ લઈ લેવું શીખી.
છું તો મારો કઈ વાત તો વિચાર કરો. હાથમાં લીધી અને રસ્તામાં જ્યાં જ્યાં અવકાશ મળતો જાય, સમય મળે, મને ખુલે આ એક
વાંચન રાખજો. વાંચન તમારા પૈકી પસંદ જ્યાં તમે અમૃત ભરેલું વાંચન કરતા હશો ને પુસ્તકમાં ગાંધીજી લઈને બેઠા હશો ને, અરે રવિન્દ્રનાથ ટાગોરની કોઈ પુસ્તક લઈને બેઠા હશો ને, અરે મહર્ષિ હરિની લઈને બેઠા હશો ને, એમ જ માનવાનું કે સામે મહર્ષિ હરિની બેઠા છે અને તમે એની સાથે વાર્તાલાપ કરી રહ્યા છો. વાંચજો. તમારી લાઇબ્રેરી હશે જ ને, ખુદ મને બહુ આઈડિયા નથી, પણ ઇન્ટર વાંચન હોવું જોઈએ હંમેશા. Yeah.